ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આજે આપણે યુનિટ 1 ટેસ્ટ ઓફ ઇન્ડિયા સેકન્ડ સેમિસ્ટર યુનિટ 1 ટેસ્ટ ઓફ ઇન્ડિયા એક્ટિવિટી 1 રિસાઇટ ધ પોયમ. આ પોયમ તમારે લર્ન પણ કરવાની છે બાળકો. અ માઇન્ડ એક્ટિવેટિંગ ડે. I went to the city to see Mrs. Sweetie. She gave me a rupee to buy a toffee. The toffee was sour, so I bought a flower. The flower was dead, so I bought some thread. The thread was thin, so I bought a pin. The pin was sharp, so I bought a harp. The harp wouldn't play, so I gave it away. I went back to the city to see Mrs. Sweetie. અહીંયા પિક્ચર્સ પણ આપેલા જ છે, એટલે તેના પરથી બી તમને ખ્યાલ આવી જશે કે આ પોયમની અંદર શું કહેવા માંગે છે. બરાબર ને બાળકો? શું કહે છે? આઈ વેન્ટ ટુ ધ સિટી. સિટી એટલે શું? શહેરમાં. હું શહેરમાં જાઉં છું. કોને મળવા માટે જાય છે? તો કે ટુ સી મિસિસ સ્વીટી. મિસિસ સ્વીટીને મળવા માટે જાય છે. આઈ વેન્ટ ટુ ધ સિટી ટુ સી મિસિસ સ્વીટી. સી ગેવ મી અ રૂપી. એટલે સ્વીટી આંટી એને શું આપે છે? રૂપી આપે છે, પૈસો આપે છે. બરાબર. શાના માટે? તો કે ટુ બાય અ ટોફી. ટોફી ચોકલેટ ખરીદવા માટે. બરાબર ને? આ નાનું બાળક જે છે તે ક્યાં જાય છે બાળકો? આઈ વેન્ટ ટુ ધ સિટી ટુ સી મિસિસ સ્વીટી. સ્વીટીને મળવા જાય છે. સી ગેવ મી અ રૂપી. બરાબર. સ્વીટી મિસિસ સ્વીટી શું આપે છે એને? તો કે રૂપી આપે છે ટુ બાય અ ટોફી. ટોફી માટે, ટોફી ખરીદવા માટે. ટુ બાય એટલે ખરીદવું. ટોફી ખરીદવા માટે શું આપે છે? રૂપી આપે છે. તો ટોફી વોઝ સાવર. ટોફી વોઝ સાવર. સાવર એટલે શું બાળકો? આ સાવર એટલે શું? ખાટી. ટોફી એને કેવી લાગી? ખાટી. ખાટી ચોકલેટ લાગી. સો આઈ બોટ અ ફ્લાવર. એટલે એને શું ખરીદ્યું? તો કે ફ્લાવર ખરીદ્યું. બરાબર ને? ફ્લાવર એટલે શું? આ ફૂલ. બરાબર. અહીંયા બતાવેલું છે. ધ ફ્લાવર વોઝ ડેડ. મુરઝાઈ ગયેલું. બરાબર. ફ્લાવર કેવું થઈ ગયેલું હતું? મુરઝાઈ ગયેલું હતું. સો આઈ બોટ સમ થ્રેડ. એટલે એ બાળક શું ખરીદે છે? થ્રેડ ખરીદે છે. બરાબર. પહેલાં એ બાળક શું ખરીદે છે? ટોફી ખરીદે છે. ટોફી એને કેવી નીકળી? શાવર એટલે ખાટી નીકળી. એને પૈસા આપીને પાછો એ શું એટલે કે ટોફી આપીને પાછો એ શું ખરીદે છે? ફ્લાવર ખરીદે છે. ફ્લાવર એ કેવું નીકળેલું છે? ડેડ એટલે મુરઝાઈ ગયેલું. સો આઈ બોટ સમ થ્રેડ. બરાબર. એટલે એ શું ખરીદે છે? થ્રેડ. થ્રેડ એટલે દોરી. ધ થ્રેડ વોઝ થીન. થ્રેડ એટલે દોરી કેવી નીકળી? એકદમ થીન, પાતળી, પતલી એકદમ. થીન એટલે પાતળી, પતલી. સો આઈ બોટ અ પિન. એટલે એ શું ખરીદે છે બાળકો? પિન. બરાબર ને? ધ પિન વોઝ શાર્પ. પિન એકદમ તીક્ષ્ણ, અણીદાર નીકળી. સો આઈ બોટ અ હાર્પ. હાર્પ એટલે શું? વીણા. હાર્પ એટલે શું બાળકો? વીણા. એ હાર્પ ખરીદે છે. પણ હાર્પમાં શું પ્રોબ્લેમ આવે છે? ધ હાર્પ વુડન્ટ પ્લે. બરાબર ને? એટલે હાર્પ જે વીણા છે તે વાગી શકતી નથી. સો આઈ ગેવ ઇટ અવે. પાછું એ પણ આપી દે છે. આઈ વેન્ટ બેક ટુ ધ સિટી. પાછું સિટીમાં જાય છે. ટુ સી મિસિસ સ્વીટી. મિસિસ સ્વીટીને મળવા જાય છે. બરાબર. શું કહે છે? આ નાનું બાળક જે છે તેવું કહેવા માંગે છે કે મને જે મિસિસ સ્વીટીએ રૂપી એટલે કે 1 રૂપિયો આપે છે તેને પહેલાં મેં ટોફી ખરીદી, પણ એને ટોફી એને કેવી લાગી? ખાટી લાગી. બરાબર. એટલે એ ટોફી આપીને એને શું ખરીદ્યું? તો કે ફ્લાવર ખરીદ્યું. પણ ફ્લાવર કેવું હતું? મુરઝાઈ ગયેલું હતું. ડેડ એટલે શું? અહીંયા મુરઝાઈ ગયેલું. ફ્લાવર કેવું હતું? મુરઝાઈ ગયેલું હતું. એટલે એને શું ખરીદ્યું? થ્રેડ ખરીદ્યું. ફ્લાવર આપીને એને શું ખરીદ્યું? થ્રેડ આપ્યું. થ્રેડ એટલે દોરી. દોરી ખરીદી. બરાબર. દોરી એકદમ પતલી નીકળી, એકદમ પાતળી, તૂટી જાય એવી. બરાબર. એટલે ધ થ્રેડ વોઝ થીન. એકદમ પાતળી નીકળી. એટલે એને શું ખરીદ્યું? સો આઈ બોટ અ પિન. એટલે એને પિન ખરીદી. તો પિન કેવી નીકળી? ધ પિન વોઝ શાર્પ. એકદમ તીક્ષ્ણ, અણીદાર નીકળી. સો આઈ બોટ અ હાર્પ. વીણા. બરાબર ને? વીણા ખરીદી. ધ હાર્પ વુડન્ટ પ્લે. બરાબર. પ્લે એટલે વગાડી શકાતું ન હતું. સો આઈ ગેવ ઇટ અવે. એટલે મેં પાછું આપી દીધું. આઈ વેન્ટ બેક ટુ ધ સિટી. પાછું હું સિટીમાં જાય છે. ટુ સી મિસિસ સ્વીટી. મિસિસ સ્વીટીને મળવા જાય છે. બરાબર ને? સમજ પડીને બાળકો? આ પોયમમાં સૌથી મહત્ત્વનું શું બતાવેલું છે? રાઇમિંગ વર્ડ્સ બતાવેલા છે. બરાબર. સિટી, સ્વીટી, રૂપી, ટોફી, શાવર, ફ્લાવર, ડેડ, થ્રેડ, થીન, પિન, શાર્પ, હાર્પ, પ્લે, અવે. બરાબર ને? આ શું બતાવે છે? પોયમની અંદર રાઇમિંગ વર્ડ્સ બતાવવામાં આવેલા છે. તો અહીંયા ફાઇન્ડ આઉટ ધ વર્ડ પેર્સ ફ્રોમ ધ પોયમ. બરાબર. દાખલા તરીકે એક એક્ઝામ્પલ આપેલું છે. તો કે સિટીનું સ્વીટી કર્યું તો રૂપીનું શું આવે છે બાળકો? તે આપણે જોઈએ. તો કે રૂપી, ટોફી. એટલે અહીંયા આપણે શું લખવાનું છે? ટોફી.
શું લખવાનું છે બાળકો? ટોફી. હવે ડેડનું શું આવશે? આપણે અહીંયા ડેડ આવ્યું તો થ્રેડ આવશે, બરાબર? એટલે અહીંયા લખવાનું થ્રેડ. ત્યાર પછી પિનનું શું આવશે? થીન પીન. એટલે અહીંયા શું લખવાનું બાળકો? થીન. આપણે રાઇમિંગ વર્ડ્સ જ લખવાના છે. શાર્પનું આવશે હાર્પ, અને શાવરનું શું આવશે? ફ્લાવર. એટલે આપણે અહીંયા લખવાનું ફ્લાવર, બરાબર ને બાળકો? આ શું છે? રાઇમિંગ વર્ડ. સિટીનું સ્વીટી થયું, રૂપીનું ટોફી, ડેડ, થ્રેડ, પિન, થીન, શાર્પ, હાર્પ, શાવર ને ફ્લાવર. હવે કમ્પ્લીટ ધ ટેબલ. એ શું કહે છે? તો કે એક ઉદાહરણ પણ આપેલું છે કે આઈ ગેવ બેક ધ ટોફી, ઇટ વોઝ શાવર. અહીંયા આપેલું છે સેન્ટન્સ, આઈ ગેવ બેક ટોફી, બરાબર? પછી ફૂલ સ્ટોપ, પછી શું મૂકવાનું છે? ફૂલ સ્ટોપ, ઇટ વોઝ શાવર, બરાબર? તો આઈ ગેવ બેક, બીજું એ શું આપે છે? તો ઉપરની પોયમમાં આપણે શોધીએ કે બીજું શું આપે છે? ફ્લાવર આપે છે. તો અહીંયા આપણે લખવાનું ફ્લાવર, બરાબર? અને ફ્લાવર લખીને, ફ્લાવર કેવું છે? તો ડેડ છે, એટલે ઇટ વોઝ ડેડ એવું આવશે, બરાબર? ત્યાર પછી પાછું શું આપે છે? તો કે થ્રેડ. તો અહીંયા આપણે લખ્યું શું? થ્રેડ, બરાબર? તો એ થ્રેડ કેવી હતી? તો કે ઇટ વોઝ થીન, પાતળી હતી, એટલે આપણે અહીંયા થીન લખવાનું. ત્યાર પછી આપણે પિન જોઈએ, બરાબર? એ આઈ ગેવ બેક પિન, બરાબર? કેમ? કારણ કે એ કેવી હતી? ઇટ વોઝ શાર્પ, એકદમ શાર્પ હતી. અને આ હર્પ, બરાબર ને? તો પાછું એ શું આપે છે? તો કે હર્પ. તો હર્પ શું છે? તો કે વુડન પ્લે, બરાબર? વુડન પ્લે. તો અહીંયા તમે સેન્ટન્સ જાતે બનાવીને લખી શકો કે આઈ ગેવ બેક ધ ટોફી, બરાબર? ઇટ વોઝ શાવર. તેવી રીતે આઈ ગેવ બેક ફ્લાવર, ઇટ વોઝ ડેડ, બરાબર? આ એક્સરસાઇઝ તમારે નોટબુકમાં લખવાની રહેશે. શેમાં લખવાની છે બાળકો? નોટબુકમાં લખવી. શું લખવાનું છે? ફક્ત સેન્ટન્સીસ લખવાના છે. મેક ધ સેન્ટન્સીસ યુઝિંગ ધ ટેબલ એન્ડ સ્પીક અલાઉડ, બરાબર? એટલે આપણું જે સી છે ને, સી, તે તમારે પહેલાં આવી રીતે બોક્સ દોરવાનું છે, લખવાનું છે, અને ત્યાર પછી તમારે મેક સેન્ટન્સીસ યુઝિંગ ધ ટેબલ એન્ડ સ્પીક અલાઉડની અંદર તમારે આવી રીતે સેન્ટન્સ બનાવીને લખવાના છે. પહેલું સેન્ટન્સ આપેલું છે, આઈ ગેવ બેક ધ ટોફી, ઇટ વોઝ શાવર. તો તમે પાછું બીજું સેન્ટન્સ લખી શકો, આઈ ગેવ બેક ધ ટોફી, એટલે આઈ ગેવ બેક ધ ફ્લાવર, ઇટ વોઝ ડેડ, બરાબર ને? હવે આપણે એક્ટિવિટી 2 જોઈએ. રીડ ધ ફોલોઈંગ ડાયલોગ્સ. સીન નંબર 1. રેનુબેન, આઈ એમ મેકિંગ કરી, બટ આઈ ડોન્ટ હેવ કર્ડ. વિલ યુ પ્લીઝ ગીવ મી સમ કર્ડ? બરાબર ને? શું કહે છે? યસ શ્યોર શાંતાબેન, હિયર યુ આર. શું કહે છે રેનુબેન? આઈ એમ મેકિંગ કરી, હું એમ કે કરી બનાવું છું, બરાબર? બટ આઈ ડોન્ટ હેવ કર્ડ. કર્ડ એટલે શું બાળકો? દહીં, બરાબર? કઢી બનાવીએ ત્યારે આપણને દહીં જોઈએ ને, તો શાંતાબેન પાસે શું નથી? તો દહીં નથી. વિલ યુ પ્લીઝ ગીવ મી સમ કર્ડ? શું તમે દહીં આપી શકો છો? યસ શ્યોર શાંતાબેન, હિયર યુ આર. હા, હું તમને શાંતાબેન આપી શકું છું. આ રહ્યું. સીન નંબર 2. વેનુબેન, આઈ એમ મેકિંગ કરી, આઈ ડોન્ટ હેવ ગ્રાઉન્ડ ફ્લોર. વિલ યુ પ્લીઝ લેન્ડ મી સમ ગ્રાઉન્ડ ફ્લોર? બરાબર ને? એટલે ગ્રાઉન્ડ ફ્લોર એટલે શું? ચણાનો લોટ, બરાબર ને બાળકો? ગ્રાઉન્ડ ફ્લોર એટલે શું? ચણાનો લોટ. હવે કઢી બનાવવા બેઠા તો દહીં બી જોઈએ, ચણાનો લોટ પણ જોઈએ, અને એમની પાસે ચણાનો લોટ પણ નથી. એટલે શું કહે છે કે વિલ યુ પ્લીઝ લેન્ડ મી સમ ગ્રાઉન્ડ ફ્લોર? શું તમે મને ચણાનો લોટ આપી શકો છો? ઓફકોર્સ શાંતાબેન, વાય નોટ? બરાબર, હું આપી શકું છું, શા માટે નહીં આપી શકું? એમ. હેમુબેન, આર યુ ધેર? બરાબર, એમ કરીને પૂછે છે. હેમુબેન, આર યુ ધેર? પ્લીઝ કમ શાંતાબેન, એમ કે પ્લીઝ તમે આવો શાંતાબેન. હેમુ ઇઝ નોટ એટ હોમ, હેમુ ઘરે નથી. હાઉ કેન આઈ હેલ્પ યુ? હું તમને કઈ રીતે મદદ કરી શકું? તો શું કહે છે રાકેશભાઈ? આઈ એમ મેકિંગ કરી ટુડે, બટ આઈ ડોન્ટ હેવ અ કરી લીવ્સ. મારી પાસે કરી લીવ્સ એટલે લીમડો, બરાબર? મીઠો લીમડો આવે ને, લીમડી આપણે જેને કહીએ તે. આઈ ડોન્ટ હેવ અ કરી લીવ્સ એટલે કે મારી પાસે મીઠો લીમડો નથી. વિલ યુ પ્લીઝ ગીવ મી સમ કરી લીવ્સ? શું તમે મને કરી લીવ્સ આપી શકો છો? શાંતાબેન, યુ ઓલરેડી હેવ કર્ડ એન્ડ ગ્રાઉન્ડ ફ્લોર વિથ યુ. તમારી પાસે ઓલરેડી એમ કે દહીં છે અને કે ચણાનો લોટ છે. હેમુ ઇઝ મેકિંગ કરી ટુડે, અને હેમુ પણ કરી જ બનાવવાની છે. પ્લીઝ ડોન્ટ મેક ઇટ યોર સેલ્ફ.
તમે બનાવો નહીં. વી વિલ સેન્ડ યુ સમ કરી વેન ઇટ ઇઝ રેડી. અમે એમ કે તમને એમ કે કરી મોકલશું, તમે જાતે બનાવતા નહીં. જેવી અમારી વેન ઇટ ઇઝ રેડી એટલે કે જેવી અમારી કરી તૈયાર થઈ જશે તેવી હું તમને મોકલી આપીશ. બરાબર ને? આ શેના વચ્ચે કોન્વર્ઝેશન છે? તો કોન્વર્ઝેશન એક છે તે શાંતાબેન છે કે જે શાંતાબેન કરી બનાવવાની છે પણ એની પાસે કરીનો કોઈ પણ સામાન નથી. બરાબર ને? તો એ એક જણ પાસે કર્ડ માંગે છે, બીજા પાસે ગ્રાઉન્ડ ફ્લોર માંગે છે અને ત્રીજા પાસે એક કરી લીવ્સ માંગે છે. તો બાળકો આમાંથી આપણને એ સમજવાનું છે કે જ્યારે આપણે કોઈની પાસે માંગીએ ને તો આપણે વિલ યુનો પણ ઉપયોગ કરી શકીએ. વિલ યુ પ્લીઝ ગીવ મી પેન્સિલ. બરાબર ને? આ રીતે તમે વિલ યુનો ઉપયોગ કરી શકો. બરાબર? વિલ યુ પ્લીઝ ગીવ મી પેન્સિલ. પછી અહીંયા છે વિલ યુ પ્લીઝ લેન્ડ મી રબર. બરાબર? અથવા તો પેન્સિલ, પેન, તમે કોઈ પણ કહી શકો. તો આ રીતે તમે જ્યારે કોઈની પાસે માંગવાના હોય ને ત્યારે આ શબ્દનો ઉપયોગ કરી શકો. એટલે ફરીથી તમે એક વખત વિડીયો જોઈને એક વખત આ કોન્વર્સેશન વાંચી જજો. થેન્ક યુ.